Unit number 4. Topic પહેલો, inverse circular function. તો એક્ઝામ્પલ લઈએ. To define the inverse of sine function ધારો કે સાઇન ઇનવર્સ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડબલ્યુ. બરોબર, તો ડબલ્યુ બરાબર સાઇન ડબલ્યુ અને સાઇન ડબલ્યુ બરાબર ઈ રેસ ટુ આઈ ડબલ્યુ માઇનસ ઈ રેસ ટુ માઇનસ આઈ ડબલ્યુ છેદમાં 2i ઇઝ ઇક્વલ ટુ 2 સામેની સાઈડ જશે એટલે 2iz ઈ રેસ ટુ આઈ ડબલ્યુ. બરોબર, એ આપણે ઈ રેસ ટુ આઈ ડબલ્યુ ન લખીએ, એ સમજાવી દઉં તમને કઈ રીતે આવશે. એ માની લો કે બંને સાઈડ હું ઈ રેસ ટુ આઈ ડબલ્યુ વડે ગુણું. ઓકે, તો અહીં કેટલા થશે? ઈ રેસ ટુ 2 અથવા ઈ રેસ ટુ આઈ ડબલ્યુ સ્ક્વેર માઇનસ 1. અહીંયા થશે ઈ રેસ ટુ આઈ ડબલ્યુ સ્ક્વેર. બરોબર, આ સાઈડ આવશે એટલે માઇનસ 2iz ઈ રેસ ટુ આઈ ડબલ્યુ માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ 0. ઇક્વેશન નંબર 1 લખી શકાય. ઇક્વેશન 1 ઇઝ quadratic equation of e raised to iw where જેમાં a is equal to b is equal to અને c is equal to કિંમત લખીએ 1, b is equal to minus 2iz અને c is equal to minus 1. ઓકે, તો જો e raised to iw બરાબર માઇનસ બી એટલે વિવેચકવાળું સૂત્ર બી સ્ક્વેર માઇનસ 4ac છેદમાં 2a. ઓકે, માઇનસ બી એટલે કે 2iz બરોબર પ્લસ ઓર માઇનસ અંડર રૂટ બી સ્ક્વેર એટલે કે 4i સ્ક્વેર ઝેડ સ્ક્વેર માઇનસ 4 એટલે કે 4ac છેદમાં 2a. a ઇઝ ઇક્વલ ટુ 1. ત્યારબાદ હવે આપણે 2iz પ્લસ ઓર માઇનસ કેટલા થશે? અંડર રૂટ 4 1 માઇનસ ઝેડ સ્ક્વેર છેદમાં 2. હવે જુઓ આપણી પાસે એ આઈ ઝેડ 2 કેન્સલ, આમાંથી પણ 2 આવશે, કેન્સલ થઈ જશે. 1 માઇનસ ઝેડ સ્ક્વેર ઓલ રેસ ટુ 1/2 ઈ રેસ ટુ આઈ ડબલ્યુ. IW is equal to log IZ plus or minus 1 minus Z square. Okay, all raised to 1/2. એટલે અહીં લખી શકાય કે સાઇન W બરાબર સાઇન ઇનવર્સ Z બરાબર log IZ પ્લસ 1 પ્લસ Z સ્ક્વેર 1/2. साइन इनवर्स z इज इक्वल टू माइनस log माइनस आई log जेड आई. प्लस और माइनस 1 माइनस जेड स्क्वेर 1/2. माइनस आई क्या थे आ साइडનું જે આઈ હતું બરોબર તે જશે છેદમાં હોય ને અંશમાં લેવું હોય તો માઇનસ આઈ થઈ જશે. ઓકે, આનો આન્સર છે. ત્યારબાદ એક્ઝામ્પલ આપણે બીજું એક જોઈએ. ટુ ડિફાઇન ધ ઇનવર્સ ઓફ કોસાઇન function
સોલ્યુશન ધારો કે cos ઇનવર્સ z ઇઝ ઇક્વલ ટુ ડબલ્યુ, તો z ઇઝ ઇક્વલ ટુ cos ડબલ્યુ. cos ડબલ્યુનું સૂત્ર આવશે e રેસ ટુ i ડબલ્યુ પ્લસ e રેસ ટુ માઇનસ i ડબલ્યુ છેદમાં 2. એટલે આ થશે z 2z e રેસ ટુ i ડબલ્યુ પ્લસ e રેસ ટુ માઇનસ i ડબલ્યુ. હવે બંને સાઈડ આપણે e રેસ ટુ i ડબલ્યુ વડે ગુણતા e રેસ ટુ i ડબલ્યુનો વર્ગ માઇનસ 2z e રેસ ટુ i ડબલ્યુ પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 0. ઇક્વેશન નંબર 1. હવે જો ઇક્વેશન 1 જે આપણી પાસે છે બરોબર, ક્વાડ્રેટિક એટલે કે બહુપદીવાળું એક સૂત્ર છે. બરોબર, આ સૂત્ર આપણી પાસે છે. કિંમત મૂકો ABCની. હવે ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ આપણે શું ધાર્યું હતું? કોસ ઇનવર્સ ઝેડ. ઝેડ સ્ક્વેર માઇનસ 1 1/2. આઈ છે એટલે કે કોસ ઇનવર્સ ઝેડ ઇઝ ઇક્વલ ટુ માઇનસ આઈ લોગ ઝેડ પ્લસ ઓર માઇનસ ઝેડ સ્ક્વેર માઇનસ 1 રેસ ટુ 1/2. ઓકે, આપણો આન્સર. ત્યારબાદ ત્રીજો એક્ઝામ્પલ, પ્રૂવ ધેટ tan ઇનવર્સ z ઇઝ ઇક્વલ ટુ 1/2 log 1 માઇનસ આઈ ઝેડ અને 1 પ્લસ આઈ ઝેડ ઇઝ ઇક્વલ ટુ i/2 log i પ્લસ ઝેડ i માઇનસ ઝેડ. સોલ્યુશન. સૌથી પહેલાં આપણે એવું ધારી લઈએ કે z ઇઝ ઇક્વલ ટુ tan ડબલ્યુ, તો ડબલ્યુ બરાબર tan ઇનવર્સ z. તો આ આપણું ડબલ્યુ થઈ ગયું. ઓકે, તો z બરાબર tan ડબલ્યુ, tan ડબલ્યુ બરાબર e રેસ ટુ i ડબલ્યુ માઇનસ e રેસ ટુ માઇનસ i ડબલ્યુ ડિવાઈડ બાય હાઇપરબોલિક નથી એટલે અહીંયા નીચે i આવશે e રેસ ટુ i ડબલ્યુ પ્લસ e રેસ ટુ માઇનસ i ડબલ્યુ. e રેસ ટુ i ડબલ્યુ સ્ક્વેર, કારણ કે ઉપર નીચે e રેસ ટુ i ડબલ્યુ વડે ગુણતા. ઓકે, i z is equal to e raised to i w square minus 1 e raised to i w square plus 1. I z e raised to i w square plus z I minus e raised to i w square plus 1 is equal to 0. e raised to i w square plus z I minus e raised to i w square plus 1 is equal to 0. e raised to i w square minus z into z I minus 1 plus z I plus 1 is equal to 0. e raised to i w square is equal to minus સામે જવા દઈએ એટલે z I plus 1 divided by z I minus 1 એટલે શું થાય z I plus 1 divided by 1 આ જો આ માઇનસ નહીં આવવા દેવી એટલે 1 minus I z
ઓકે, એટલે 1 માઇનસ આઈ ઝેડ થતું હતું. એટલે આપણી પાસે ઈ રેસ ટુ આઈ ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ ઝેડ આઈ 1 માઇનસ ઝેડ આઈ ઓલ રેસ ટુ 1/2. આઈ ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ લોગ, ઓકે, 1 પ્લસ ઝેડ આઈ ડિવાઈડ બાય 1 માઇનસ ઝેડ આઈ ઓલ રેસ ટુ 1/2. 1/2 જે છે તે આગળ આવી જશે, એટલે લોગ પ્લસ ઝેડ આઈ ડિવાઈડ બાય 1 માઇનસ ઝેડ આઈ રેસ ટુ 1/2. 1/2 ને આવે ને તે આગળ આવી જશે. એટલે હવે જો આઈ છે તે સામે આવે એટલે માઇનસ આઈ બાય 2. ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ લોગ 1 પ્લસ ઝેડ આઈ 1 માઇનસ ઝેડ આઈ tan ઇનવર્સ ઝેડ ઇઝ ઇક્વલ ટુ આઈ બાય 2 લોગ 1 માઇનસ ઝેડ આઈ 1 પ્લસ ઝેડ આઈ આઈ બાય 2 લોગ આઈ પ્લસ ઝેડ આઈ અંદર ગુણાઈ ગયું અને આઈ માઇનસ ઝેડ. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 4. Find the value of tan inverse. Find the value of tan inverse 2i. તો સૌથી પહેલાં આપણી પાસે tan ઇનવર્સ 2iની કિંમત મેળવવા માટે જ્યાં સૂત્ર હતું z ઇઝ ઇક્વલ ટુ 2i મૂકી દેવાનું. ઓકે, tan ઇનવર્સ 2i is equal to I by 2 log 1 minus I into 2i 1 plus I into 2i. અહીંયા આવશે I by 2 log in bracket 1 by 2 plus 1 minus 2, કારણ કે I સ્ક્વેર એટલે કે -1 અને માઇનસ માઇનસ પ્લસ ઇઝ ઇક્વલ ટુ 1 by 2. હવે આઈ જે છે આપણું, બરોબર, સોરી, આઈ બાય 2 આઈ જે છે લોગ અહીંયા આવશે -3, કારણ કે 1 પ્લસ 3 અને -1. ઓકે, હવે લોગ -3ની કિંમત લખવાની, બરોબર. આઈ બાય 2 નો આઈ બાય 2 1/2 લોગ આલ્ફા સ્ક્વેર કેટલા થાય 9, બીટા તો છે નહીં એટલે 0 પ્લસ આઈ 2n પાઈ પ્લસ tan ઇનવર્સ બી 0 છે, આલ્ફા -3 છે, આઈ બાય 4 2 કોમન નીકળે એટલે લોગ 3 સ્ક્વેર થશે ને આવડું 9 છે એટલે માઇનસ પાઈ બાય 2. ઓકે, I બાય 2 લોગ 3, કારણ કે જો આ અહીંયા આવી જશે એટલે અંડરરૂટ થઈ જશે, સોરી 1/2 થઈ જાય ને અહીંયા આગળ આવે એટલે 1/2 એમ માઇનસ પાઈ બાય 2. આ tan ઇનવર્સ 2i નું કિંમત મળી આપણને, tan ઇનવર્સ 2i ની કિંમત મળી. ચાલો હવે આપણે હાઇપરબોલિક ફંક્શનની ચર્ચા કરી લઈએ. ઇનવર્સ ઓફ હાઇપરબોલિક ફંક્શન, ઇનવર્સ ઓફ હાઇપરબોલિક ફંક્શન, બરોબર. એનો એક એક્ઝામ્પલ ગણીએ. 5 નંબર, કોઈ પણ નંબર આપી દો એને. ફાઇન્ડ ધ ઇનવર્સ ઓફ સાઇન hz. ફાઇન્ડ ધ inverse of sin hz.
consider sin h inverse z is equal to w. W is equal to sin hw e raised to w minus e raised to minus e raised to iw by 2. અહીં થશે 2z e raised to w minus e raised to minus w. બરોબર, આ નહીં આવે. હવે કેટલા થશે અહીંયા? e raised to w is equal to e raised to 2w અથવા તો સ્ક્વેર કરી દો -1 e raised to w સ્ક્વેર minus 2z e raised to w -1 is equal to 0. ઇક્વેશન નંબર 1 અહીંયા લખી શકાય. ઇક્વેશન નંબર 1 is quadratic equation of e raised to w where a is equal to 1, b is equal to -2z, c is equal to -1. e raised to w is equal to -b plus or minus under root b square minus 4ac divided by 2a. 2z plus or minus under root 4z square minus 4 1 and minus 1 divided by 2 into 1 z plus or minus under root z square plus 1 e raised to w is equal to log z plus or minus under root z square plus 1 w is equal to sin h inverse z. ત્યારબાદ એક્ઝામ્પલ નંબર 5. એક્ઝામ્પલ 5માં જો આપણે કોસનું તમારે જાતે કરવાનું છે હોમવર્કમાં, બરોબર. ફાઇન્ડ ધ ઇનવર્સ ઓફ કોસ હાઇપરબોલિક ઝેડ. ઓકે, ત્યારબાદ આપણે 10નું તમને કહી દઉં. Find the value find the inverse of tan hz. Consider tan h inverse z is equal to w. W is equal to tan hw is equal to e raised to w minus e raised to minus w divided by e raised to w plus e raised to iw minus w. e raised to w વડે બહુ પણ નીચે આપણે ગુણી દઈએ તો અહીંયા કેટલા આવશે? e raised to w square into z plus z is equal to e raised to w all square plus 1. e raised to w square અહીંયા આવશે z minus 1 is equal to -1 અને minus z. e raised to w all square is equal to 1 plus z divided by 1 minus z. e raised to w is equal to 1 plus z divided by 1 minus z all raised to 1 by 2. w is equal to 1 by 2 log 1 plus z divided by 1 minus z. Tan h inverse z is equal to 1 by 2 log 1 plus z 1 minus z. સેક વિશેની આપણે ચર્ચા કરીએ. સેક માટે સેક hz માટે જુઓ, કન્સિડર કરીએ પહેલાં આપણે z. w is equal to sec h inverse z. તો z is equal to શું થાય? sec h w થશે, બરોબર. આને આ રીતે લખી શકાય
એકના છેદમાં શું લખાય? એકના છેદમાં કોસ એચ ડબલ્યુ. ઓકે, આ રીતે લખી શકીએ. હવે જો આપણી પાસે કોસની વેલ્યુ છે, કેટલી છે? ઈ રેસ ટુ ડબલ્યુ વત્તા ઈ રેસ ટુ માઇનસ ડબલ્યુ. આ આવશે 2 ઈ રેસ ટુ ડબલ્યુ ડિવાઈડ બાય ઈ રેસ ટુ ડબલ્યુ સ્ક્વેર પ્લસ 1. તો અહીંયા જુઓ ઝેડ ઈ રેસ ટુ ડબલ્યુ સ્ક્વેર, ઓકે, ગુણા એટલે પ્લસ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 2 ઈ રેસ ટુ ડબલ્યુ. ઈ રેસ ટુ ડબલ્યુનો સ્ક્વેર, ઓકે, ઇન્ટુ ઝેડ માઇનસ ઝેડ ઈ રેસ ટુ ડબલ્યુ પ્લસ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 0. ઇક્વેશન નંબર 1. ચાલો, હવે ત્યારબાદ આપણે ઇક્વેશન 1 જે આપણને મળ્યું એ ક્વાડ્રેટિક ફોર્મ છે, બરોબર. ઇક્વેશન 1 ઇઝ ક્વાડ્રેટિક equation of e raised to w where a is equal to z, b is equal to -2, c is equal to z હતા. ઓકે, તો આપણે e raised to w માં કિંમત મૂકીએ તો -b પ્લસ ઓર માઇનસ અંડર રૂટ b સ્ક્વેર માઇનસ 4ac ડિવાઈડ બાય 2a. 2 પ્લસ ઓર માઇનસ અંડર રૂટ 4 માઇનસ 4 ઝેડ અને ઝેડ. ઓકે, એસીની કિંમત અને 2 ઇન્ટુ ઝેડ. 1 2 કેન્સલ થઈ જશે. અહીંયા આવશે 1 માઇનસ ઝેડ સ્ક્વેર ડિવાઈડ બાય ઝેડ. લોગ 1 પ્લસ ઓર માઇનસ 1 માઇનસ ઝેડ સ્ક્વેર ડિવાઈડ બાય ઝેડ w is equal to, ઓકે, આવશે log 1 પ્લસ ઓર માઇનસ 1 માઇનસ ઝેડ સ્ક્વેર ડિવાઈડ બાય ઝેડ. અહીંયા આવશે સેક એચ ઇનવર્સ ઝેડ માટે. એક દાખલો હોમવર્કમાં કોસેક વિશેનો. કોસેક એચ ઝેડ, બરોબર. આવડો દાખલો તમારો હોમવર્કમાં કરવાનું છે. હવે તમને એક હું કોટનો દાખલો કરાવી દઉં. કોટ એચ ઝેડ સોલ્યુશન. કન્સિડર કોટ એચ ઇનવર્સ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડબલ્યુ. ઝેડ ઇઝ ઇક્વલ ટુ કોટ એચ ડબલ્યુ is equal to 1 by tan HW. cos HW છેદમાં sin HW e raised to W વત્તા e raised to minus W divided by e raised to W minus e raised to minus W is equal to e raised to W નો વર્ગ plus 1 divided by e raised to W નો વર્ગ -1. ઓકે, ઝેડ ઈ રેસ ટુ ડબલ્યુ સ્ક્વેર માઇનસ ઝેડ, બરોબર. અહીંયા ઝેડ સાથે ગુણાય એટલે ઇઝ ઇક્વલ ટુ ઈ રેસ ટુ ઝેડ નો વર્ગ પ્લસ 1 ઈ રેસ ટુ ડબલ્યુ નો વર્ગ ઝેડ -1. અહીંયા આવશે 1 પ્લસ ઝેડ. તો હવે જુઓ, ઈ રેસ ટુ ડબલ્યુ સ્ક્વેર is equal to 1 plus z divided by z minus 1 થશે. e raised to w is equal to z plus 1 divided by z minus 1 raised to 1 by 2. w is equal to 1 by 2 log z plus 1 z minus 1. Cot h inverse z is equal to 1 by 2 log z plus 1 divided by z minus 1. ઓકે, આપણો આન્સર. આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ નંબર 14. prove that prove the following. First,
sec h inverse into sin theta is equal to log cot theta by 2. તો આપણે જે મેથડથી દાખલા કરીએ છીએ એ મેથડથી કરીએ, બીજી કોઈ મેથડનો ઉપયોગ કરશું નહીં. sec h inverse into sin theta is equal to w. sin theta is equal to sec h w is equal to 1 by cos h w. જાનું મૂલ્ય છે આપણી પાસે e raised to w plus e raised to minus w means sin theta is equal to this value. બરોબર, ઉપર નીચે આપણે કેટલા વડે ગણશું? e raised to w વડે. ઓકે, તો હવે આને આપણે sin theta સાથે ગુણી દઈએ. ઇક્વેશન નંબર 1 આપી દઈએ. જે મુદ્દા આપણે લખતા હતા ઇક્વેશન નંબર 1 વાળો, ઇક્વેશન 1 ઇઝ અ ક્વાડ્રેટિક ફંક્શન ઇક્વેશન. of e raised to w where a is equal to sin theta, b is equal to -2, c is equal to sin theta. Okay, e raised to w is equal to -b plus or minus b square minus 4ac divided by 2a. ઓકે, તો ડિવાઈડ બાય કેટલા થશે? આપણે કિંમત કેટલી છે? 2a થશે. આ 2a એની કિંમત આપણી પાસે કેટલી હતી? sin થીટા. હવે કિંમત હું અંદર ઇનપુટ કરી દઉં તો કેટલા આવશે? 2 પ્લસ ઓર માઇનસ અંડર રૂટ 4 માઇનસ 4 sin સ્ક્વેર થીટા ડિવાઈડ બાય 2 sin થીટા ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ ઓર માઇનસ કોસ થીટા ડિવાઈડ બાય sin થીટા. ઓકે, કારણ કે તો 2 કેન્સલ થઈ જશે બધી બાજુથી. અહીંયા થશે 2 કોસ સ્ક્વેર થીટા બાય 2, બરાબર, પ્લસ માટે, અને થશે 2 સાઇન થીટા બાય 2 ઇન્ટુ કોસ થીટા બાય 2. હવે જુઓ, કોસ સ્ક્વેર વાળી ટર્મ કેન્સલ, 2 કેન્સલ, એકના છેદમાં, એટલે કેટલા થશે? કોટ થીટા બાય 2 e raised to w બરાબર. તો w ઇઝ ઇક્વલ ટુ લોગ કોટ થીટા બાય 2. તો લખી શકાય કે w ઇઝ ઇક્વલ ટુ શું ધાર્યું હતું આપણે? સેક એચ ઇનવર્સ અને ઇન્ટુ સાઇન થીટા. ઓકે, અને લખાય લોગ કોટ થીટા બાય 2. ત્યારબાદ હું એક બીજો એક્ઝામ્પલ કરું છું. સેમ ટુ સેમ એક્ઝામ્પલ છે. કોસેક એચ ઇનવર્સ ઇન્ટુ ટેન થીટા ઇઝ ઇક્વલ ટુ લોગ કોટ થીટા બાય 2. જુઓ, આપણી પાસે લેફ્ટ હેન્ડ સાઈડ કઈ વસ્તુ આપેલી છે? કોસેક એસ ઇનવર્સ ઇન્ટુ ટેન થીટા. ઓકે, આવું આપેલું છે. લોગ આને કઈ રીતે લખી શકાય? 1 પ્લસ અંડર રૂટ 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા બાય ટેન થીટા. બરોબર, કારણ કે જો કોસેક એચની કિંમત જે છે ને, બરોબર, તે આવડા ફોર્મમાં, લોગના ફોર્મમાં દર્શાવી શકાય. તો લોગ એક્સની બદલે આપણી પાસે કેટલા છે? અહીંયા 10 આપેલું છે, એટલે 10 લખેલું છે. 1 પ્લસ ટેન સ્ક્વેર એટલે સેક સ્ક્વેર, અને સ્ક્વેર સ્ક્વેર ઉડી જાય એટલે સેક થીટા ડિવાઈડ બાય ટેન થીટા. ઓકે, ત્યારબાદ આગળ વધીએ તો લોગ
કોસ થીટા પ્લસ કોસ થીટા ઇન્ટુ સેક થીટા ડિવાઈડ બાય સાઇન થીટા થશે. આપણે છૂટું પાડીએ એટલે લોગ કોસ થીટા પ્લસ 1 ડિવાઈડ બાય સાઇન થીટા. સેક અને કોસ એકબીજાના વ્યસ્ત એટલે 1 લોગ 1 પ્લસ કોસ એટલે 2 કોસ સ્ક્વેર જેટલો એંગલ હોય તે હાફ થઈ જશે અને 2 સાઇન થીટા બાય 2 ઇન્ટુ કોસ થીટા બાય 2. ઓકે, લોગ કોટ થીટા બાય 2 એટલે લખી શકાય રાઈટ હેન્ડ સાઈડ. હવે એક્ઝામ્પલ નંબર 15 બરોબર, એમાં પ્રૂવ ધેટ કરીએ. એક પ્રૂફ કરવાની છે. પ્રૂવ ધેટ ફર્સ્ટ વન ઇઝ tan h inverse z. tan h inverse z is equal to sin h inverse z divided by under root 1 minus z square is equal to cos h inverse 1 divided by under root 1 minus z square. Solution: right hand side is equal to sin h inverse z divided by 1 minus z square. That's a log z divided by under root 1 minus z square plus z under root સાઇનની હાઇપરબોલિકનું સૂત્ર છે 1 માઇનસ ઝેડ સ્ક્વેર આખાનો સ્ક્વેર પ્લસ 1 એની 1/2 ઘાત બ્રેકેટ ઓવર. આ લખી શકાય સૂત્ર સાઇન એચ ઇનવર્સનો. સાઇન એચ ઇનવર્સ ઝેડ ઇઝ ઇક્વલ ટુ લોગ ઝેડ પ્લસ અંડર રૂટ ઝેડ સ્ક્વેર પ્લસ 1. ઓકે, આ સૂત્ર. હવે જો લોગ ઝેડ ડિવાઈડ બાય અંડર રૂટ 1 માઇનસ ઝેડ સ્ક્વેર પ્લસ ઝેડ સ્ક્વેર પ્લસ 1 માઇનસ ઝેડ સ્ક્વેર ડિવાઈડ બાય 1 માઇનસ ઝેડ સ્ક્વેર 1/2 અહીંયા આવશે. લોગ ઝેડ પ્લસ 1 ડિવાઈડ બાય અંડર રૂટ 1 માઇનસ ઝેડ સ્ક્વેર. લોગ અહીંયા જુઓ, કારણ કે 1 અહીંયા પ્લસ અને માઇનસ વાળી ટર્મ કેન્સલ એટલે 1 રહેશે ખાલી. ઓકે, અને ઝેડ પ્લસ 1 બે તો સરખા છે આપણા. 1 પ્લસ ઝેડ 1 માઇનસ ઝેડની 1/2 અને 1 પ્લસ ઝેડ રેસ ટુ 1/2 આમ લખી શકાય. ઓકે, તો લખી શકાય લોગ 1 પ્લસ ઝેડ ડિવાઈડ બાય 1 માઇનસ ઝેડ ઓલ રેસ ટુ 1/2 1/2 હાથ આગળ આવી જશે. લોગ 1 પ્લસ ઝેડ ડિવાઈડ બાય 1 માઇનસ ઝેડ અહીં થશે tan h ઇનવર્સ ઝેડ. ઓકે, જે રાઇટ હેન્ડ સાઈડ હતું ઇઝ ઇક્વલ ટુ લેફ્ટ હેન્ડ સાઈડ. ચાલો હવે આપણે રાઇટ હેન્ડ સાઈડ right hand side is equal to cos h inverse 1 divided by 1 minus z square. બરોબર, આપણે રકમમાં જે છેલ્લે આપેલું હતું તે આપણે સાબિત કરવાનું છે. તો અહીં લખી શકું લોગ 1 minus under root 1 minus z square plus 1 divided 1 minus z square. I square minus 1 1/2 લખી શકાય કોસ એચ ઇનવર્સ ઝેડનું સૂત્ર કયું લોગ ઝેડ પ્લસ અંડર રૂટ ઝેડ સ્ક્વેર માઇનસ 1. બરાબર, આ સૂત્ર થશે લોગ
log 1 ડિવાઈડ બાય અંડર રૂટ 1 માઇનસ ઝેડ સ્ક્વેર પ્લસ ઝેડ અહીંયા ગુણો આ કિંમતને, બરાબર, એને ગુણી દેવાની, બરાબર. પછી આમ આપણે મૂકીશું, આખાનું પાછું અડધી ઘાત કરીશું એટલે ઝેડ ડિવાઈડ બાય 1 માઇનસ ઝેડ સ્ક્વેર આવશે. log 1 plus z divided by 1 minus z raised to 1 by 2, 1 plus z raised to 1 by 2. હવે અહીંયા આપણે હકીકતમાં માઇનસ છે, અહીંયા પણ માઇનસ છે, એક વખત પ્લસ એક વખત માઇનસ થઈ જશે, કારણ કે નીચે તમે જુઓ અહીંયા 1 માઇનસ ઝેડ સ્ક્વેર, 1 માઇનસ ઝેડ સ્ક્વેર એટલે ઓલ સ્ક્વેર થશે, સ્ક્વેર અને અંડર રૂટ નીકળી જશે, બરાબર. એટલે જો આ રીતે થશે 1 માઇનસ ઝેડ સ્ક્વેર હોલ સ્ક્વેર, સ્ક્વેર અંડર રૂટ નીકળી જાય એટલે 1 માઇનસ ઝેડ સ્ક્વેર. આની જેવું થયું એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એક વાર પ્લસ વાળું સૂત્ર આવે અને એક વખત માઇનસ વાળું આવે, બરાબર. એ રીતે એક વાર પ્લસ વાળું એક વાર માઇનસ વાળું. log 1 plus z divided by 1 minus z all raised to 1 by 2, 1 minus 1 by 2 થશે. log 1 plus z 1 minus z all raised to 1 by 2, 1 by 2 બાદ આગળ log 1 plus z divided by 1 minus z એટલે કેટલા થશે tan h ઇનવર્સ z. એને શું કહેવાય, રાઇટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ લેફ્ટ હેન્ડ સાઈડ થઈ જાય છે. ચાલો આપણે ત્યારબાદ બીજું એક્ઝામ્પલ કરીએ. tan h ઇનવર્સ x માઇનસ tan h ઇનવર્સ y ઇઝ ઇક્વલ ટુ tan h ઇનવર્સ x minus y divided by 1 minus x divided x into y. Right hand side is equal to tan h inverse x minus y divided by 1 minus x into y. 1 by 2 log 1 plus x minus y divided by 1 minus x into y, and 1 minus x minus y divided by 1 minus x into y. 1 by 2 log 1 minus xy plus x minus y divided by 1 minus xy minus x plus y. यहाँ થશે 1 by 2 log 1 plus x કોમન કાઢીશું minus y 1 minus x divided by 1 minus x plus y and 1 minus x. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ તો 1 by 2 log 1 plus x and 1 minus y, 1 minus x 1 plus y, 1 by 2 log 1 plus x divided by 1 minus x, 1 plus y divided by 1 minus y. બરોબર, આવું થશે આનું. તો લખી શકાય 1 by 2 log, જો ભાગાકાર છે એટલે લોગમાં આપણે પ્રોપર્ટી જોઈએ તો માઇનસ આવશે. અહીંયા કઈ નિશાની આવશે? માઇનસની. 1 by 2 log 1 plus y 1 minus y. અહીંયા આવશે tan h ઇનવર્સ x માઇનસ tan h ઇનવર્સ y. અહીંયા થશે લેફ્ટ હેન્ડ સાઈડ. ઓકે, ચાલો હવે
ત્રીજું એક્ઝામ્પલ, tan h ઇનવર્સ into sin theta is equal to cos h inverse into sec theta. Solution: left hand side tan h inverse into sin theta આપેલું છે. ઓકે, તો આપણી પાસે અહીંયા 1/2 સૂત્ર છે તેનું log 1 + sin theta ડિવાઈડ બાય 1 - sin theta. ઓકે, આ સૂત્ર આપણી પાસે છે. 1/2 log 1 + sin theta ડિવાઈડ બાય 1 - sin theta ઇન્ટુ 1 પ્લસ અનુબદ્ધકરણ 1 + sin theta 1 + sin theta. ચાલો, 1/2 log 1 + sin theta નો વર્ગ થશે ને, ઉપર નીચે 1 - sin square theta એટલે cos square theta. 1/2 સોરી, એ ઘાત ઉપર વહી જશે એટલે log સ્ક્વેર બંનેના કેન્સલ થઈ જશે એટલે 1 + sin theta છેદમાં cos theta. સમીકરણ નંબર 1. ચાલો હવે આપણે આગળ રાઇટ હેન્ડ સાઈડ ચેક કરીએ. રાઇટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ cos h ઇનવર્સ sec theta is equal to log sec theta plus square root sec square theta minus 1 log sec theta plus tan theta log sec theta plus tan theta અને હવે એકના છેદમાં cos theta એટલે sec અને sin theta ના છેદમાં cos theta એટલે tan. ઓકે, હવે જુઓ cos કોમન નીકળશે એટલે 1 + sin theta ડિવાઈડ બાય cos theta. ઇક્વેશન નંબર 2. તો આપણે શું લખી શકીએ અહીંયા? તો કે ભાઈ ફ્રોમ ઇક્વેશન 1 and 2 is left hand side is equal to right hand side. ઓકે, આવી રીતે લખી. ચાલો આપણે આગળ એક્ઝામ્પલ નંબર 5. sin h inverse into tan x is equal to log tan pi/4 plus x/2 અથવા log કોટમાં લખીએ કોટ pi/4 minus x/2. ઓકે, પ્લસ માઇનસનો ફરક છે, બીજો કોઈ ફરક નથી. કોઈ પણમાં તમે આન્સર લાવો, આપણે બંનેમાં આન્સર લઈને તપાસી લઈએ. સોલ્યુશન સૌથી પહેલાં લેફ્ટ હેન્ડ સાઈડ લઈએ. લેફ્ટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ sin h ઇનવર્સ tan x. બરોબર, tan x સૂત્ર શું છે? log tan x પ્લસ સ્ક્વેર રૂટ tan સ્ક્વેર પ્લસ 1 log tan x પ્લસ sec x log sin x divided by cos x plus 1 divided by cos x. ચાલો, log 1 પ્લસ sin x થઈ જશે, છેદમાં થશે cos x. લેફ્ટ હેન્ડ સાઈડ સાઇન માટેનું તો આપણે બીજી રીતે સાબિત કરીએ. જો log 1 માઇનસ આ સાઇન છે બરાબર, એને કોસમાં પરિવર્તન કરીએ. cos pi/2 પ્લસ x ડિવાઈડ બાય સાઇન pi/2 પ્લસ x log આ કેટલા થશે 2
સાઇન સ્ક્વેર ખૂણો અડધો, ઓકે, આ નીચે 2 સાઇન π/4 પ્લસ x/2 ઇન્ટુ કોસ π/4 પ્લસ x/2, બરાબર. આ રીતે કંઈક થશે. log ઇન્ટુ 10 π/4 પ્લસ x/2, અહીંયા થશે રાઈટ હેન્ડ સાઈડ, બરાબર. આપણે લેફ્ટ હેન્ડ સાઈડ મેળવી હોય તો, સોરી, આપણે કોટમાં ફેરવવું હોય તો શું કરવાનું? કોટ π/2 માંથી ખૂણો બાદ કરી દેવાનો. જો π/2 માંથી હું બાદ કરું તો કેટલા આવશે? log કોટ π/4 માઇનસ x/2, રાઈટ હેન્ડ સાઈડ. ચાલો, ત્યારબાદ આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ એક જોઈ લઈએ. if cos inverse u plus iv is equal to x plus iy, then first one is u square sec square x minus v square cosec square x is equal to 1. Second, u square sec h square y plus v square cosec h square y is equal to 1. ચાલો સોલ્યુશન કરીએ બંનેનું. આપણે કિંમત આપેલી છે u પ્લસ iv ની, બરાબર. એને હું cos x પ્લસ iy પરિવર્તન કરી શકું છું, કારણ કે રકમમાં જુઓ કોસને સામેની સાઈડ જાય એટલે અંશમાં જશે. cos a પ્લસ બીનું સૂત્ર એપ્લાય કરો. cos x cos iy માઇનસ sin x sin iy. ચાલો, cos x અહીંયા થશે cos hy, પણ સાઇન માટે નિયમ ફરી જશે. માઇનસ i sin x, અહીંયા થશે sin hy. જો અહીંયા i શેનો આવ્યો તો કે અહીંયા પરિવર્તન થયું એટલે, બરોબર. લખી શકાય વી ગેટ u ઇઝ ઇક્વલ ટુ, ચાલો રિયલ અને ઇમેજનરી પાર્ટ લખી નાખીએ. cos x ઇન્ટુ cos hy v is equal to minus sin x into sin hy. ઓકે, રિયલ અને ઇમેજનરી પાર્ટ લખી નાખ્યા. સૌથી પહેલાં લેફ્ટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ cos square x into cos h square y ડિવાઈડ બાય, બરાબર, કેટલા આવશે? cos square x માઇનસ v સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ sin square x into sin h square y divided by sin square x, બરોબર. કયું પદ વચ્ચે? cos h square y minus sin h square y is equal to 1 is equal to right hand side. ચાલો નેક્સ્ટ બીજું. લેફ્ટ હેન્ડ સાઈડ is equal to cos square x into cos h square y divided by cos h square y plus sin square x into sin h square y divided by sin h square y. Cos square x plus sin square x is equal to 1 is equal to right hand side. એક નાનો એક્ઝામ્પલ જોઈ લઈએ. એક્ઝામ્પલ નંબર 17. Prove that
tan h inverse x minus y divided by x plus y is equal to 1/2 log x divided by y. ચાલો સોલ્યુશન 1/2 log 1 પ્લસ આનું સૂત્ર લખું છું x minus y x plus y divided by 1 minus x minus y x plus y. ઓકે ચાલો 1/2 log પછી અહીંથી તો ગુણાશે એટલે આવશે x plus y plus x minus y divided by x plus y minus x plus y. 1/2 log 2x by 2y કેટલા થશે 1/2 log x by y. જો રાઇટ હેન્ડ સાઈડ થઈ ગયું સાબિત, લેફ્ટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઈડ. ત્યારબાદ નેક્સ્ટ એક્ઝામ્પલ, cos inverse into cos theta plus I sin theta is equal to x plus iy. Then find x plus iy where 0 less than theta less than n. We have cos inverse cos theta plus I sin theta is equal to x plus iy. Cos theta વત્તા I sin theta is equal to cos x plus iy. cos a plus b નું સૂત્ર cos x into cos iy minus sin x into sin iy. કેટલા થશે અહીંયા cos x અને હાઇપરબોલિકમાં ફેરવીએ cos hy. cos માટે તો ફરક પડશે નહીં, પણ sin માટે આગળ I લાગી જશે. સો cos theta is equal to, જો cos theta વત્તા I sin theta means real part અને imaginary part. cos theta is equal to cos theta cos x into cos hy. sin theta is equal to minus sin x into sin hy. minus sin hy. સમીકરણ નંબર 1, સમીકરણ નંબર 2. ચાલો આગળ હવે લખી શકાય બંનેનો સરવાળો cos square x plus sin square x માટે. cos square x plus sin square x is equal to cos square x into cos h square y plus sin square x into sin h square y. 1 થઈ જશે બંનેનો સરવાળો cos square x into cos h square y. આને ફેરવી દઈએ કોસમાં 1 minus cos h square x. આને ફેરવી દઈએ cos સ્ક્વેર આવશે x into cos h square y minus 1. ઓકે હવે જો આગળ અહીંયા 1 is equal to cos square x into cos h square y plus cos h square y minus 1 minus cos square x into cos h square y plus cos square x. ઓકે આજે આપણે વિસ્તરણ કર્યું. 1 is equal to બાકીના પ્લસ માઇનસ વાળી ટર્મ જે છે તે આપણી કેન્સલ થઈ જશે. ઓકે
એટલે વચ્ચે કયું આ પ્લસવાળી અને માઇનસવાળી ટર્મ કેન્સલ થઈ જશે. એટલે કોસ સ્ક્વેર એચ સ્ક્વેર વાય પ્લસ કોસ સ્ક્વેર એક્સ માઇનસ 1 માઇનસ કોસ સ્ક્વેર એક્સ ઇઝ ઇક્વલ ટુ કોસ એચ સ્ક્વેર વાય માઇનસ 1. અહીંયા સાઇન સ્ક્વેર એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન એચ સ્ક્વેર વાય સાઇન એચ વાય ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ સાઇન એક્સ. તો હવે આગળ એ રીતે ભાગ પાડીને લખી શકાય એનો કે આપણી પાસે જે વેલ્યુ આપેલી છે થીટાની, બરાબર, તે 0 થી પાયમાં લઈએ, 0 થી પાયમાં. તો જુઓ, સાઇન થીટા ગ્રેટર દેન 0. તો સાઇન થીટા એટલે કે સાઇન એક્સ ઇન્ટુ સાઇન એચ વાય લેસ દેન 0 થઈ જશે. કેમ? તો કે સાઇન એક્સ ગ્રેટર દેન 0 છે, પણ કોની? 0 થી પાયમાં. ઓકે, પણ હાઇપરબોલિક ફંક્શન આવ્યું એટલે નાનું થઈ જશે. સાઇન એચ વાય 0 કરતાં નાનો થઈ જશે. સાઇન એચ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ સાઇન એક્સ. ઓકે, હવે આપણે કિંમતને સબસ્ટિટ્યૂટ કરીએ તો લખી શકાય, substitute this value in equation number 2. આમાં sin theta is equal to minus sin x means sin square x, sin theta is equal to तो sin x is equal to square root sin theta થશે ને. x is equal to sin inverse square root sin theta means x is equals to theta. થાય? નહીં થાય. બરાબર. હવે જુઓ, ઇક્વેશન 2માં તે આપણે કિંમત મૂકીએ. substitute this value in equation 2. ઇક્વેશન 2માં વેલ્યુ મૂકીએ એટલે sin theta is equal to sin hy into sin hy. sin theta is equal to sin h square y. ઓકે, એટલે sin hy is equal to કેટલા થશે? સ્ક્વેર રૂટ sin theta. તો y is equal to sin h inverse સ્ક્વેર રૂટ sin theta. આ થશે. ચાલો લાસ્ટ એક્ઝામ્પલ, ત્યાર બાદ આપણે પછી લેક્ચર લઈશું. ઇફ I raised to infinity is equal to a plus ib, considering the principal value, prove that first one is tan pi a by 2 b by a. Second, a square plus b square is equal to e raised to minus pi b. Solution: give expansion can be written as
I raised to a plus ib is equal to a plus ib. Taking log both side, we get a plus ib is equal to a plus ib log I is equal to log a plus ib. A plus ib into pi I pi by 2 1/2 log a square plus b square plus I tan inverse b by a લખી શકાય. ટેક પ્રિન્સિપલ વેલ્યુ ઓનલી. a pi I by 2 minus b pi by 2 is equal to 1/2 log a square plus b square plus I tan inverse b by a, equating real and imaginary part. Minus b pi by 2 is equal to 1/2 log a square plus b square, and a pi by 2 is equal to tan inverse b by a થશે. તો લખી શકાય minus b pi is equal to log a square plus b square and b by a is equal to tan a pi by 2. બરોબર. b by a is equal to tan inverse a pi by 2 means a square plus b square is equal to e raised to minus b pi. બરોબર થઈ ગયું. હવે બંનેની સાબિતી થઈ ગઈ. ત્યારબાદ એક નવો ટોપિક શરૂ કરીશું, પણ હમણાં નહીં, નેક્સ્ટ લેક્ચરમાં કરીશું તેનો.